વિડીયોનું ટાઇટલ તમે જોયું છે કે શરીર પર જામેલા ચરબીના થર માટે આ એક મેજિક ડ્રિંક છે જે હું તમને આ વિડીયોમાં બતાવીશ કે જેના લીધે કરીને તમારા શરીર પર જે પણ થર જામેલો છે એ એકદમ જે તમારું જે સ્થૂળતા છે એકદમ પીગળી જશે. તો વેઇટ લોસ માટે વજન વધારવું જેટલું સરળ છે એટલું જ ઓછું કરવું મુશ્કેલ છે. ડાયટ, એક્સરસાઇઝ અને બહારનું ખાવા પીવાનું છોડ્યા પછી પણ ઘણા બધા મહિનાઓ પછી શરીર પર ફરક દેખાય છે. સ્થૂળતામાં વધારો કરવામાં સિટિંગ જોબ્સ એટલે કે બેઠાડું જીવન છે એ વધારે ભાગ ભજવે છે. આવી સ્થિતિમાં લોકો ફિટનેસ અને વજનને કંટ્રોલ કરવા માટે ઘણા બધા કામ કરે છે. કેટલાક લોકો સ્થૂળતા ઘટાડવા માટે ઘરેલું ઉપચાર પણ અજમાવતા હોય છે. આપણા જે ઘરડાઓ છે, દાદી, નાનીના કેટલાક નુસ્ખા તમારી વજન ઘટાડવાની પ્રક્રિયાને ઝડપી બનાવે છે. પરંતુ એક વાત હંમેશા યાદ રાખો કે કોઈપણ વસ્તુની તાત્કાલિક અસર દેખાતી નથી. મહેનત અને મહિનાઓની રાહ જોયા પછી જ પરિણામ મળે છે. જો તમે તમારી વજન ઘટાડવાની યાત્રાને સરળ બનાવવા માંગો છો અને જો આ એક મેજિક ડ્રિંક વિશે જે હું તમને જણાવી રહી છું એ તમારી સ્થૂળતાની ઝડપથી ઘટાડશે. આ સિવાય શરીરને તેનાથી ઘણા બધા ફાયદા થાય છે. તો આપણે જોઈએ આ વિડીયોમાં કે આ મેજિક ડ્રિંક શું છે, કયું છે અને એ કઈ રીતે કામ કરે છે. તો આ મેજિક ડ્રિંક બીજું કંઈ નથી મિત્રો, પરંતુ હિંગનું પાણી છે. હિંગનું પાણી પીવાથી સ્થૂળતા ઝડપથી ઓછી થાય છે. હિંગમાં એવા તત્વો છે જે પેટ અને પાચનને મજબૂત બનાવે છે. હિંગમાં ફાઈબર, કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, આયર્ન, કેલ્શિયમ જેવા અનેક તત્વો છે કે જે વજન ઘટાડવામાં મદદ કરે છે. હિંગનું પાણી મેટાબોલિઝમને સ્વસ્થ રાખે છે અને સ્થૂળતાને ઘટાડે છે. હિંગનું પાણી પીવાથી ચયાપચય વધે છે મિત્રો, તમારી પાચન શક્તિ વધે છે. જો તમે રોજ સવારે હિંગનું પાણી પીવો છો તો તમારા મેટાબોલિઝમને ઝડપી બનાવે છે. હિંગનું પાણી પીવાથી શરીરમાં સ્ફૂર્તિ આવે છે અને સ્થૂળતા ઘટાડવામાં મદદ કરે છે. હિંગમાં ઘણા સંયોજનો જોવા મળે છે જે ધીમે ધીમે જમા થયેલી ચરબીને ઘટાડે છે. તેથી હિંગનું પાણી વજન ઘટાડવા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે મિત્રો. ડાયાબિટીસમાં પણ હિંગ છે એ ખૂબ જ ફાયદો કરે છે મિત્રો. તો મિત્રો ડાયાબિટીસમાં હિંગ કેવી રીતે ફાયદો કરે છે એ હું તમને કહું છું કે ડાયાબિટીસમાં હિંગનું પાણી જે છે એમાં હાઇપોગ્લાયકેમિક સંયોજનો હોય છે જે બ્લડ સુગરને લેવલને તો ઘટાડે જ છે. એટલે ડાયાબિટીસના દર્દીઓએ તો હિંગનું પાણી પીવું જ જોઈએ. અને ગેસ અને એસિડિટી દૂર કરે છે મિત્રો. હિંગનું પાણી પેટની સમસ્યાઓ માટે રામબાણ છે. દરરોજ હિંગનું પાણી પીવાથી ગેસ, પેટનું ફૂલવું અને પેટમાં દુખાવો જેવી સમસ્યાઓથી રાહત મળે છે મિત્રો. હિંગનું પાણી બનાવવાની રીત હું તમને બતાવું છું કે 1 ગ્લાસ પાણી લેવાનું છે, એમાં 1 ચપટી હિંગ ઉમેરવાની છે મિત્રો. અને એમાં તમારે એને હલાવી દેવાનું છે અને થોડુંક ખાલી ગરમ કરી દેવાનું છે અને રોજ સવારે ખાલી પેટે પીવાનું છે. જો તમને સ્વાદ ના ભાવે તો તમે એમાં થોડો ગોળ અથવા તો લીંબુ પણ ઉમેરી શકો છો. તમને ગળપણવાળું ના ભાવે તો તમે એમાં થોડું સંચળ પણ નાખી શકો છો મિત્રો. આ તમને જરૂરથી કરજો, તમને 100% રિઝલ્ટ જરૂરથી જણાશે. હવે બીજા વિડીયો માટે જલ્દી ફરીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.